हेलो फ्रेंड्स, नमस्ते। सुमिता किचन कॉर्नर में तमाરું स्वागत है। आज આપણે બનાવીશું ચીઝ કોર્ન બોલ। તો ફ્રેન્ડ્સ, આજે આપણે એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ ચીઝ કોર્ન બોલ બનાવશું, જે ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ બને છે। અને આ ચીઝ કોર્ન બોલ બાળકોથી માંડીને મોટા બધાને ખૂબ જ ભાવે છે અને સાથે સાથે આપણે તેની સાથે એન્જોય કરવા ડીપ પણ બનાવશું। તો ચાલો બનાવીએ એકદમ ક્રીમી અને સોફ્ટ ચીઝ કોર્ન બોલ। જો રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો। તો સૌથી પહેલાં આપણે ચીઝ કોર્ન બોલ બનાવવા માટે ચીઝ લેવાનું છે। તો આપણે આ રીતે 50 ગ્રામ પ્રોસેસ ચીઝ અને 100 ગ્રામ મોઝરેલા ચીઝ લીધું છે। તો આપણે આ રીતે બંને ચીઝ મિક્સમાં લીધું છે। હવે આપણે ચીઝ કોર્ન બોલ બનાવીએ છીએ, તો આ રીતે આપણે એક મકાઈને આ રીતે દરદરી પીસીને તેની પેસ્ટ બનાવી છે। તે 3 થી 4 ચમચી એડ કરશું। એક બાફેલું બટેટું એડ કરશું આ રીતે ગ્રેટ કરીને। ત્યારબાદ આપણે ચીઝ કોર્ન બોલને એકદમ ટેસ્ટી બનાવવા માટે થોડા મસાલા એડ કરશું। તો આપણે 3 થી 4 કળી આ રીતે લસણની પેસ્ટ કરીને એડ કરશું। ઝીણા ચોપ કરેલા લીલા મરચાં એડ કરશું। તો આપણે મીડિયમ તીખા મરચાં લીધા છે। 1/4 ટીસ્પૂન મરી પાવડર એડ કરશું। 1/4 ટીસ્પૂન ચીલી ફ્લેક્સ એડ કરશું। 1/4 ટીસ્પૂન ઓરિગેનો એડ કરશું। સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું। તો આપણું ચીઝ થોડું સોલ્ટી હોય તો મીઠું ધ્યાનથી એડ કરવાનું છે। હવે આ બધા મસાલાને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લેશું। તો આપણે બધા મસાલાને એકદમ સારી રીતે મિક્સ કરી લીધા છે। હવે તેને આપણે બોલ્સ બનાવવાના છે। તો થોડું હાથમાં ઓઇલ લગાવીને આપણે આ રીતે બોલ્સ બનાવી લેશું। તો આ રીતે આપણે મીડિયમ સાઇઝના બધા બોલ્સ તૈયાર કરી લેશું। તો આપણા બધા ચીઝ બોલ બનીને તૈયાર છે। હવે આ બોલ્સને આપણે 10 થી 15 મિનિટ ફ્રીઝમાં સેટ થવા રાખી દેશું। ત્યાં સુધીમાં આપણે બ્રેડ ક્રમ્સ તૈયાર કરી લેશું। તો આપણે આ રીતે ફ્રેશ બ્રેડ લીધી છે, તેના ટુકડા કરીને આપણે મિક્સરમાં તેને પીસી લેશું। તો આપણે આ રીતે બ્રેડ ક્રમ્સ તૈયાર છે। આ રીતે આપણે બધી બ્રેડને ક્રશ કરી લેવાની છે। તો આપણે બધા બ્રેડને આ રીતે બ્રેડ ક્રમ્સ તૈયાર કરી લીધા છે। ત્યારબાદ આપણે બોલ્સ ડીપ કરવા માટેની એક સ્લરી તૈયાર કરવાની છે। તો આપણે બોલમાં 2 થી 3 ચમચી મેંદો એડ કરશું। 2 થી 3 ચમચી કોર્નફ્લોર એડ કરશું। સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું। ત્યારબાદ આપણે થોડું પાણી એડ કરીને બહુ જાડી પણ નહીં અને પાતળી પણ નહીં, તે રીતે આપણે સ્લરી તૈયાર કરી લેશું। તો આપણે આ રીતે સ્લરી તૈયાર કરવાની છે। તો આપણા બોલ્સ પણ 10 થી 15 મિનિટ ફ્રીઝમાં એકદમ સરસ સેટ થઈ ગયા છે। તો બોલ્સને તળતી વખતે ચીઝ એકદમ ઝડપથી મેલ્ટ ન થાય તે માટે તેને આપણે ફ્રીઝમાં સેટ કરવા ખૂબ જ જરૂરી છે। તો આ સ્ટેપ તમે જરૂરથી ફોલો કરજો। ત્યારબાદ આપણે બોલ્સ લઈને તેને આ રીતે સ્લરીમાં ડીપ કરશું। ત્યારબાદ તેને આપણે બ્રેડ ક્રમ્સમાં આ રીતે કોટ કરી લેશું। તો આ રીતે બધા બોલ્સને આપણે સ્લરીમાં ડીપ કરવાના, ત્યારબાદ તેને આપણે બ્રેડ ક્રમ્સથી કોટ કરવાના છે। તો આ રીતે આપણા બધા બોલ્સ તૈયાર કરી લેશું। ત્યારબાદ આપણે બોલ્સને આ રીતે હથેળીની મદદથી એકદમ સારી રીતે બ્રેડ ક્રમ્સ ઉપર ચોટી જાય તે રીતે કોટ કરી લેશું। તો આ રીતે આપણે બધા બોલ્સને તૈયાર કરી લીધા છે।
આ રીતે કરવાથી તળતી વખતે બોલ્સમાંથી સ્ટફિંગ જરા પણ બહાર નહીં આવે. ત્યારબાદ આપણે ચીઝ બોલને આ રીતે ફરીથી કોટ કરવાનું છે. તો તેને આપણે સ્લરીમાં ડીપ કરીને બ્રેડ ક્રમ્સથી આ રીતે કોટિંગ કરી લેશું. તો આ રીતે ડબલ લેયર કરવાથી બોલ્સ એકદમ સારી રીતે તેલમાં તળતી વખતે તળાઈ જશે. તેમાંથી સ્ટફિંગ જરા પણ બહાર નહીં આવે. જો તમારે એક કોટિંગ કરવું હોય તો તે પણ કરી શકાય છે. તો આ રીતે આપણે બધા બોલ્સ તૈયાર છે. તો આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. આપણે એક એક કરીને બધા બોલ્સ તેલમાં એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આ બોલ્સને તળતી વખતે ગેસની ફ્લેમ ફૂલ જ રાખવાની છે. આ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. જો ગેસની ફ્લેમ ધીમી હશે તો તેમાંથી ચીઝ બહાર નીકળવા લાગશે. તો તમારે હાઈ ફ્લેમે જ આ બોલ્સને તળવાના છે. તો આ રીતે આપણે બધા બોલ્સને હાઈ ફ્લેમે જ તળવાના છે. જો ગેસની ફ્લેમ ધીમી હશે તો તેમાંથી ચીઝ મેલ્ટ થઈને બહાર નીકળવા લાગશે. તો બોલ્સનો કલર થોડો હલકો બ્રાઉન થાય ત્યારબાદ તેને આપણે તરત જ પેનમાંથી કાઢી લેવાના છે. તો આ જ રીતે આપણે બધા ચીઝ કોર્ન બોલને ફ્રાય કરી લેશું. તો આપણે ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ એવા ચીઝ કોર્ન બોલ તૈયાર છે. તેની સાથે એન્જોય કરવા માટે આપણે એક ડીપ પણ તૈયાર કરશું. તો આપણે બાઉલમાં મેયોનીઝ લીધું છે. ત્યારબાદ તેમાં આપણે 2 ચમચી રેડ ચીલી સોસ એડ કરશું. બે ચમચી ટોમેટો કેચઅપ એડ કરશું. બંને સોસને મેયોનીઝમાં એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, આપણે ચીઝ કોર્ન બોલ સાથે એન્જોય કરવા માટે ડીપ પણ તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, તમને આ ચીઝ કોર્ન બોલની રેસીપી પસંદ આવી હોય તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને તમારા અનુભવ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી શેર કરજો. અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. બાય બાય ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. બાય બાય ફ્રેન્ડ્સ.